ભાજપના ચૂંટાયેલા કાઉન્સિલરોનો અભિવાદન સમારંભ યોજાયો હતો। પાલિકાની ચૂંટણીમાં બીજેપીને જીત મળી છે। વડોદરા મહાનગરપાલિકામાં 76માંથી 79 બેઠકો ઉપર બીજેપીનો વિજય થયો છે। ચૂંટાયેલા કાઉન્સિલરોનો અભિવાદન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યકરોનું સન્માન કરવામાં આવ્યું હતું। ભાજપ તરફથી જે બૂથમાં 65% કરતાં વધુ મતદાન થયું છે તેવા સૌથી 150 જેટલા બૂથને 3000 રૂપિયાથી લઈને 25000 સુધીનું ઇનામ આપવામાં આવ્યું હતું। વોર્ડ પ્રમુખને આ ઇનામની રકમ આપવામાં આવી હતી અને જે તે વોર્ડના સંગઠનના કાર્યમાં ઇનામની રકમ વાપરવામાં આવશે। સૌથી વધુ લીડ મેળવનાર વોર્ડ નંબર 9ના વોર્ડ સંગઠનને 1,00,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું, જ્યારે વોર્ડ નંબર 16માં કોંગ્રેસની પેનલમાં ગાબડું પાડનાર વોર્ડને 50000 રૂપિયાનું ઇનામ અપાયું હતું। અભિવાદન સમારંભમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મહામંત્રી સુનિલ સોલંકી, પ્રદેશ મહામંત્રી ભાર્ગવ ભટ્ટ, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા। અને સૌની ઉપસ્થિતિમાં આજે કોર્પોરેટર નવા ચૂંટાયેલાને અભિવાદન સમારોહ રાખવામાં આવ્યો છું। હું શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, સાથે સાથે ચૂંટાયેલા પ્રતિનિધિને પણ અભિનંદન આપું છું, પણ ખાસ સવિશેષ મારી વડોદરાની જનતાનો આભાર માનું છું કે તેમણે જે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની વિકાસ યાત્રામાં તેમણે જે સહયોગ આપ્યો છે, સાથે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી, નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ અને પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ જે રીતે સંગઠનની કામગીરી કરી, એટલે વિકાસ અને સંગઠનનો સુમેળ કરીને વડોદરાની જનતાએ જે વિશ્વાસ સાથે મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીને આટલી લીડ અપાવી છે, હું વડોદરાની જનતાને વંદન નમન કરું છું અને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર પણ માનું છું। સાથે મારા કોર્પોરેટરની હંમેશા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના સંસ્કાર છે કે તેઓ પ્રજાની વચ્ચે જાય છે, અને આજે પણ અમે કહીશું કે લોકોની વચ્ચે જવું અને લોકોની સમસ્યાના સમાધાન કરવું એ જ ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તાના એક સંસ્કાર હોય, અને મને વિશ્વાસ છે કે અમારી ચૂંટાયેલી નવી ટીમ ધારાસભ્ય શ્રી સાંસદ અને શહેરના અધ્યક્ષ અને પ્રદેશના મોવડી મંડળના માર્ગદર્શન હેઠળ તેઓ વડોદરાના વિકાસમાં પોતાનો અમૂલ્ય સિંહફાળો આપશે।